વળી જશે અને ધર્મની રેણી કેણીમાં રહી એની ભક્તિ કરી ગયા છે. એને આપણે યાદ કરવી, કારણ યાદ કરી ગુણિયલના ગુણને યાદ કરવી. હાલો, ગુણિયલના ગુણને યાદ કરવી, કારણ કે ગુણે આખી જગતીને નમે છે. ગુણે આખી જગતીને નમે છે. ગુણથી, પ્રેમથી માનવ, પશુ, પાંભર બધાએ પ્રેમના તાતણેથી બંધાયેલા છે. લાગણીથી એને યાદ કરો તો પાણામાંથી મૂર્ત બનીને હામી વાત કરે. પથ્થર હોય ને એની અંદર તમારામાં જો ભાવના હોય, તમારામાં પ્રેમ હોય, તમારામાં લાગણી હોય, તમારામાં વિશ્વાસ હોય તો પાણાની અંદરથી બોલે. એટલે હાલો બધાએ મળી ભાવથી અંતરનો નાદને યાદ કરી, એક માળાના મણકા બની, એક માળાના મોતી બની આગમના ગુણને યાદ કરી. આગમના ગુણને યાદ કરી કાંઈક વેદનાની વાતો, કાંઈક દખની વાતો એના કાને, એના ચરણે એને યાદી કરવી. બધાએ ધ્યાનથી શબ્દ સામે ધ્યાન આપજો અને હુતા હોય બધા ભાઈને વિનંતી છે કે મારા ભાઈ હુવા આવ્યા હોય બધા હુઈ જો, પણ માંડવામાં આવ્યા હોય બધા પ્રેમથી બેહો અને સાંભળો. આ કોઈ પણ પેઢી માથે માતાજી ગાદી માથે બિરાજમાન થાય, જમવા જ્યારે ઉતરતા હોય અને એની વસ્તી લાગણીથી જ્યારે એને જગ્યા માથે બોલાવતી હોય, નાચને કંકુતરા આપે, સર્વે ગત ગંગા મારી નાચ, જગ્યામાં પંખીડા ઉતરે એમ ઉતરી જાય. ખાવાનું વિજયભાઈ અત્યારે માતાજીની દયા છે, ખાવાનું બધે મળે છે, પણ અહીંયા આવીને પ્રેમથી એના નામ માથે 1000, 2000, 3000 રૂપિયા આપે છે. દેવીના નામ માથે, વડવાના નામ માથે લાગણીથી, ભાવથી, અને ઈ અહીંયા આપે ને 1000, એના 1000 ગણા કરીને ઈ આપે. તમને ખબર વગે આ ધર્મ બધાય સુખ્યા નથી. કોક દીક ઊંડાણમાં બેહીન વિચાર કરજો, કોઈ માણસ સુખ્યા નથી. બધાય માણસ દુખી છે. અંદરથી નાભીમાંથી વિચાર કરો ને તો દુખી છે. કોઈ નજીક બેહીન જોતે કરે છે, કોક આઘા બેહીન જોતે કરે છે, કોક ધર્મને મનમાં કહે છે, હે માં આ જગ્યામાં મારા બાપ ફુરિયાની દેવી જો તું 4 નવાલા લેવા આવી હોય ને, તારી વસ્તીનું તો અભરે ભરજે, એનું મારે હારું કરજે, પણ એક હું દુખ્યારો તારા આશરે આવ્યો છું. મારી નાચ તારા આશરે ઉષાળી બનીને આવી છે. મારી મીટ માંડી જો કદાચ તને નાચ વાલી હોય અને પર દખણી જો તને જગત આખી દેવીને કહેતી હોય તો મળે એમ દુખી છે. તમારું રાખનું જગતમાં કોઈ આહુડું નહીં નુખે, કોઈ મારી હામું નહીં જોઈ. આગા બેઠા અંતરના નાદથી માને યાદ કરી અને આંખમાં ખણખણ આહુડાને ધારું પાડે.
પછી કોઈ પણ પેઢી હોય, કોઈ પણ દેવી હોય, કોઈ પણ વડવા હોય, કોઈને માણાની તાણ, કોઈને નાણાની તાણ, કોઈને વ્યવહારની તાણ, કોઈને જમીનની તાણ, કોઈને રહેણાંકની તાણ. એ બેઠા બેઠા ઝીણી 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 અરજ કરે છે, અરજ. આ મનોરંજન નથી, આ આગમના ગુણનો પૂજાપો છે. આને એક આહુડું રીઝવે, આહુડું એક વેદનાનું આહુડું આવી જાય ને તો આ પલમાં નિયાલ કરે. એ વસ્તુ છે. આખી જિંદગી આપણે હુઈ છીએ, આપણું ઘેરે કોણ જગાડે? પણ એના આશરે, એના દરબારે જો કદાચ એ રીજી જાય ને તો નિયાલ કરે પલમાં. મારા દાદા હરખા, મારી માં હરખી. પરવીનભાઈ વાત કરી ને, ખારી ખાવડમાં બે માણા એક માળાના મોતીને રહેતા, પાવાના દેવીના નામની બંજી કરતા, રોજ દીવો કરતા, સુવાળિયા કોળી હતા. રોજ દીવો પ્રગટાવે, રોજ પાવાની દેવીને કે હે માં મારું વાંજા નાનું. 60 76 વરાના વાણા વાયા, પિંડીએ ધોળા પળી આવી ગયા. પિંડી વરણા વાળ થયા છે. આંખે થોડું થોડું ઓછું વર્તાવા માંડ્યું. પણ ભક્તિ પાકે ને સમય જ્યારે પાકે, આ તો રતે બધું હોય ને, સમયે હોય ને ભાઈ. સમય જ્યારે આવીને ઉભો રહ્યો, પાવાની પાલની માલકોરથી હિરિયા લાસુડી ધીમી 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 ગતિએ ખારી ખાવડમાં આવીને ઉતારો નાખે. હીરા દાદા સાડમિયા નાના ભાઈ, ખારી ખાવડમાં ઉતારા નાખી દીધા છે. હીરા દાદાની ભક્તિ અજબૂત, ઝીણી ઝીણી રોમ રોમમાં એના નામની માળા જપે. પારગલી કાને પણ જ પડે કે હિરિયા પાસે દેવી છે. ધર્મને પાસે જ્યારે ગરીબાઈ ભેગી થાય, જ્યારે ભક્તિ ભેગી થાય, જ્યારે પુણ્ય ભેગું થાય, તારે ધર્મને રેમની આવે. તારે ધર્મ ધર્મનું હગું હોય, માણા માણાનું હગું હોય. જો અહીંયા માણાનું હગું છે ને, હગાનું હગું, હગાનું હગું, એનું હગું આવીનું ભારે સમય હાસો. પણ ધર્મનું હગું ધર્મ હોય. હિરિયા લાચુડીની દેવી નાજન બંજી કરે. વો દાદા હોઈ ન જતા. મેં પેલા કીધું આગેમના ગુણને યાદ કરવી. હજીવા મંતર, જેને હજીવા મંતરની વાતો કરી અને ધર્મ રીજે. મારા હરખા સુરધન કરે. મારા હીરાની દેવી હામી ઓછાળો વાહુડું પાડ્યું, જાહુડા નુખી નાખ મારી હરખી. 9 મહિને જગમાલ વાહણ 2 દીકરા આપી. તમે કોઈ દી કલ્પના નહીં કરી હોય એવું ડોશીમાં માની આગળ બોલે છે. હે માં, તું હિરિયાની દેવી, જગમાં બોલ, ખોટું પડે નહીં.
દુનિયામાં જાહેર છે હિરિયા પાસે ધર્મ છે, ધર્મ બોલીને બીજું બોલે નહીં, મુખમાંથી બોલાય મોતી ઘોડે શબ્દ વીણી લે અને કંકુના અક્ષર હોનાના અક્ષર માંડી દીધા એ થાય. પણ એક મારી અરજ છે રાખની મારી વન પાસા વળી ગયા છે. વન પાછા વળી ગયા. શરીરનું જે સાંભળ્યું રહ્યું ને, શરીરની અને હાડકાની વચ્ચે જે માઉસ આવે ને એ ગળી ગયું. મોટી લાંબી ઉંમર થાય ને એટલે પછી હાથ પગ શરીર અંદરથી ઊભું થાય ને પાછું એમાંનીમાં હમાઈ જાય, ખબર ન પડે. મળે વન પાછા વળી જાય. અને તેથી હીરા દાદાની દેવી પાછી બોલી, મારી હરખી મને ટપોરો મારી માં, હું ધરમ છું અને મને પાવાની દેવી બોલાવે છે અને હું બોલું સાંભળ નથી. જગમાલ વાહન તો આપું પણ માથે રાણકી કળોય આપું તો એમ માનજે તારા ભાગ્ય તારે હિરિયાની દેવી બોલી હતી, પાવાની દેવી બોલી હતી. એ કુળની રચના બની. સતીના શબ્દ જાય નહીં, બોલેલા બોલ જાય નહીં. માસ ગયા અંતરિયા ગયા સાહેબા, 9 મહિનાના વાણા વાયા. જગમાલ દાદાનો જન્મ થાય. દેવી દેવી મારી વૈશાળાની, મારી રોતકની દેવી, વૈશાળી વસ્તી જેને ચારે કર નો વર્તો હોય મારી ના. ચારે કોઈ નો વર્તો હોય, દેવી નો વર્તો, ભાઈઓ નો વર્તો, મારી નાત નો વર્તો. જેથી જગમાં કોઈ નો હોય ને અને જયારે બધાય વાલા ખાઈ જાય તેથી એકલના બેલે આવીને મેરે કોઈ નથી ને, હું તારું વાલું છું. જગમાલ વાહનનો જન્મ થાય, માથે રાણકી કળોયનો જન્મ થાય. ધોળકા શહેરની માલકોથી ગોમતી ન લાવે. એનો બહુ લાંબો ઇતિહાસ છે પણ મારે તમને એ વાત કરવી છે કે રાણા હોઢાના રાજની માલકોર જેથી જગમાલ દાદાને પૂર્યા, હાથમાં હાથ કળી, પગમાં બેડી, ગળામાં તોણ. અંધારી કોટડીની અંદર પૂરી દીધા. અને એમ કહેવાય છે કે ફાંસીનો હુકમ જ્યારે રાણા હોઢાએ આપી દીધો અને એવા સમયની માલિકોર જેથી મોતનું ભણકારા જ્યારે વાગવા માંડ્યા તેથી દેવીને યાદ કરી. મારી વાલે સરાવાડી ના ધણી, મારી બાર હડી વનરા ના ધણી, મારી બાર હડી વનરા નો માલે. ચા જીઓ મારો હાલ નો હાજમ, મારો હાલ નો ધણી ચા જીઓ. મળી 52 વીઘાની વાડીનો ધણી, 12 હઢી વનરાનો માલિક, મારો હાડ સાંભળીનો ધણી.
આજ રાણા હોઢાના રાજની માલિકો મારું કમોત ઊભું થયું. રવા દે સોરું થાય માવતર થાય નહીં મારી દેવી. વસ્તી ના કરામ ગણી કાઠવાય મારવા દે તન ધર્મ ને શોભેન રવા દે વકરમાં જોઈ તારા આગમના ગુણ ભૂલી જા મારી. સુખિયા વાડી દુખિયા ઉગ્યા છોડવા મારી કર્મની લાગી હોય તન ધર્મ ને હોય નહીં દોષ મારા વિહામાં તન ધર્મ દોષ હોય નહીં મારા વિહામાં. માતામાંથી વેણો કાઢી મુખે લગાડી પાવાની દેવીના નામના હારા ટપોરામાં. તમે વિચાર કરો રોહતકમાં કેવી તાકાત હતી, તેથી દુઃખનું રૂપ કેવું હશે, મોતનો ભણકારો કેવો હશે. મારા ભાઈનું શું થશે, મારી માનું શું થશે. હાડા ત્રણ ટપોરા માર્યા, પાવાની દેવીને પાવે રહ્યું ન થયું. જગમાલિયા જેવું કુળ મળે નહીં, જગમાલિયા જેવો ખેડો મળે નહીં. મારી પાવાની દેવી ધર્મનું હકું મારી નાય. મારી માં ગ્યાલડીને બોલાવી ઊભી રાખે, મારી માં ગ્યાલડીને બોલાવીને ઊભી રાખે. ગ્યાલડી રાણા હોઢાના રાજની માલિકો મારો જગમાલિયો, જગમાલયા જેવું મને કુળ મળશે નહીં, પણ મારું કામ કર. મારા જગમાલિયાનું ઉગાડ રાણા હોઢાના રાજમાં જઈ મારા કુળની અંદર મારી વસ્તી પૂછશે, તારો પૂજા કરશે. અને તેથી જગમાલિયાને ઉગારવા હાલી નીકળે. હાથમાં ખાંડા ખપોરો લઈ વેરાટ રૂપ ધારણ કરી રાણા હોઢાના રાજમાં આવીને ઊભી રહી. હાથણનું રૂપ ધારણ કરી રાણા હોઢાના રાજના ઢોલિયાની માથે જઈને ઊભી રહી. રાણા હોઢા, મારા જગમાલિયાને ત્રણ લુગડાની પહેરામણી કરી, ત્રણ બગીની ઘોડા ગાડીની અંદર ખારી ખાવડમાં મૂકવા જા તો તારું રાજ રાખું, નકર ખેદાન મેદાન કરી નાખું. હું જગમાલિયાને લેવા આવી છું. મોત નજરે ભાળે રાણો હોઢો રાજી મનથી કે માં મને જીવતો રહેવા દે, તારા જગમાલિયાને રૂવાડો વાંકો નહીં થાય. ત્રણ ઘોડાની બગી ખારી ખાવડમાં મૂકવા જાય છું, ત્રણ લુગડાની પહેરામણી. હા પાડી પછી પવનની પૂતળી બની અને જગમાલિયા પાસે જઈને ઊભી રહી. અને ના જઈને માતાજીએ ગાય, અમારે નરસિંહ વીરા આ પાવાની દેવીના અને મારી નાચની દેવીના જે ગુણ પાંચ જે ઝૂલણા ભરાવ્યા છે લાગણીથી ઈ ગાતા. પવનની પુતળી બનીને હામી ઊભી રહે. એ જગમાલિયા હું તો છો જાગેશ બેટા, હું તારી વારે આવી છું. જગમાલ દાદા વિચાર કરે મારી પાવાની દેવીને તો મારા અંતરથી માનું કે તારો હું ગ્યાલડી હવા હો ભૂતડાના માલિકો રમનારી
તો મારું નામ જપી લે, તારા અંતરમાં મને યાદ કરી લે, તારી દોલેમ ભાગી નાખો. ઈ સમયનું ઝૂલણું તારો વેણો વગાડે જગમાલા, તારો પાવો વગાડે જગમાલા. તારા વેણાના રાગમાં મારે મોહિત બનીને આવી છે. તારા વેણાના સુરમાં મારે રમવું છે મારા જગમાલી. ઝૂલણું પરવીનભાઈએ ભાવથી ગાયું. ઈ રાણાના ફોટા રાજની માલિકોથી 3 લુગડાની પેરામણી કરીને ભાલમાં જ્યારે હાલી નીકળ્યા, એ સમયનું ઝૂલણું ભાલમાં હાલી નીકળ્યા. ના તો બધા જાંજવાના પાણી હોય, અને ભાલની માલિકો બરાબર વેકરો આવ્યો અને ના દેવી બોલે, વેરુમાં વીરડો ગાળ મારા જગમાં હાલો સોરીએ. વેરુમાં વીરડો ગાળ મારા જગમાં હાલો સોરીએ. વેરુમાં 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 વીરડો ગાળ મારા જગમાં હાલો સોરીએ. આ ભાવથી ભુવાને બધાય એકવાર ભાલમાં જાઉં મારા જગમાં હાલો સોરીએ. ભાલના આગરામ ડાલ મારા જગમાં હાલો સોરીએ. એની નિહણી બનાવે હાલો સોરીએ. એકવાર ધોળકા જાઉં મારા જગમાં હાલો સોરીએ. એકવાર ધોળકા જાઉં મારા જગમાં હાલો સોરીએ. હીરાગર સોર હની રેજુ મારા જગમાં
હીરાગર ચોર હાંડી રે જુમારા જગમાં હાલો સોરીએ વરદાન પર હોનેરી હોકાની રે જુમારા હોનેરી હોકાની રે જુમારા દેવી વગતની વાતો કરી વેણે વેણે જગમાલ દાદા હરી વાત કરતા સેવીએ તો સાયર સેવીએ જીમનો સેવવી ખાડા ખબોસિયા સેવવી તો સાયર સેવવી નો સેવવી ખાડા ખબોચિયા મન વિહામ સાયર સેવવી ની ઉસી હોય પાળ સાયર માંગા મેલે જેમ ખાડા ખબોસિયા સેવવી સાળાવું પડે મન વિહામાં
મારી મુમાય નગરીની દેવી મારી મમ્મા દેવી દુર્ગા દેવી ગોળપા દેવી મારી દેવી મારી મમ્મા નવર કોટની દેવી મારા બાપ રખા ચાર ભાઈ મારી મુમૈયા નરવાર કોટની દેવી મારી દેવી મારી કાંદોલીની દેવી મારી મોઢવલીની દેવી મારી દૈસરની દેવી મારી વાકલા ટકાની દેવી મારી બાબલી પડાની જગચુડી દેવી મારી નાચના વિહામાં મારી તળની દેવી મારી કાળી વેલના દબાતી એ મારી કાળી વેલના ઉપવાના શાબી મારી વાકલા ટેકાની દેવી મારી દેવી તળની મારી દૈસરની દેવી મારી બાબલી પડાની દેવી ગામ ગાંધાની દેવી એ જગ્યા ભાવની દેવી મારા બાપ રખા ચાર મારી માં સીતવા એ જગ્યામાં મારી નાચનો વિહામો બની એ જગ્યામાં છે વાંકલા ટેકાની દેવી બેઠી કોઈ મારી કાળીવેલ તન મન ધનથી યાદ કરે અને દી ઉગીન દી આંચમાં લગીમાં મારી નાચ માંગે થી હવાયું જો ન આપે તો વાંકલા ટેકાની દેવી ન મારા ઘડી ઘડી ના વિઘ્નર નારી મારી દીદી મારી ઘડી ઘડી ના વિઘ્નર નારી મારી દૈસરની દેવી મારી બાબલી પડાની દેવી મારી વાંકલા ટેકાની દેવી મારા દાદા હુરાની દેવી
ધર્મ ધર્મનું હગું હોય અચ્છાના એંધાણેથી પાંખોનો તાર માંડી વાંકલા ટેકે જઈને ઊભી રહે. મીટ માંડી અને નજર કરે બાબલી પાડાની અંદર વાંકલા ટેકે જઈને ધર્મ ધર્મને વાત કરે છે. મારી બેનડી તારા આશરે તારા આધારે તારી જગતની માથે મારી વસ્તી છે. હચ્છાની જગ્યા માથે ઓરતો કરીને બેઠી છો. ક્યારે મારા મહિષાને મારી જગત માથે આવો. મારે હુરિયાની દેવીને મારા હુરિયા કાળિયા રમેશ્યાને મારા રમેશ્યાનો મારા ગણવટ કરવો મારી જગત માથે મારી વસ્તીને મોકલાય. મારા ફુરિયાની દેવીને મારા ફુરિયાને મારા રમેશ્યાનો ગણવટ કરી જેમ વાકલા ટેકાની દેવી વાત માંડે સાંભળે મારા મહિજા સાંભળે ને તારી જગત્યું માથે તારા બાપની દેવી ના પોલા મણા જાજા વાગલા ટેકાની દેવી આગેવાન રહી તારા હુડિયાની દેવીની આગળ હાચી વાર્તા મંડાવું મારો વિશ્વાસનો માળો મારો વિશ્વાસનો માળો એ મારા નો આવડાની તું આવડ મારા બાપ ફરિયાદી દેવી અને વિશ્વાસ ન છેતરી જ નહીં મારી દેવી. અને એ સમયે દૈસરની દેવી વાંકલા ટેકાની દેવી વાત માંગે મારા મહેશા તારી દેવીની જગત માથે જા અને તારી દેવીને ડાબુ જમણું જો માંડવા દો બોલીને બીજું બોલવા દો. તેથી મારી બાપલે પાડેલી દેવી મારા વાંકલા ટેકાની દેવીને ખાધે ખોટ કહે.
એ મને લઈ જા લઈ જા લઈ જા માના માડડાની માના માડડાની આ મહેશભાઈ હોરાપુરા દાદાનું છે જે પાળીએ બેન ખાંભીએ બેન એનું આ સ્પેશિયલ ઝૂલનું બનાવ્યું છે આપણે એ મને લઈ જા માના માડડાની માના માડડાની માતાજી મારા હૈડે આવી હસો માતાજી મારા દરડે આવી હસો જય જય બોલો
લ્યો તમે જય જય બોલો ભક્તિ ભાવથી જય જય બોલો દેવી દયાળુ દેવી દયાળુ ને દયા મારી ભક્તિ તમે જય જય બોલો ભક્તિ ભાવથી જય જય બોલો નાખી લો જય જય ભાવથી બોલો પાત્રે જઈને મારે બેહવું પાત્રે જઈને પરસા દેવા હે મારી વસ્તી પાત્ર બનાવી અને મારી દેવીની ચરણમાં મારે જાવું પણ કેવી રીતે મારી વસ્તીને રાજી કરીને મારી વસ્તીને દાંત કઢાડી અને પૂરા ભાવથી કહે છે મારી વસ્તી એક બાનું કરાવો એક બાનું કરાવીને મારી દેવીની અવલમાં દઈ દો મારી દેવી પાસે ખમા કહેવાય દો એનો આ ઝૂલનો ભાવથી પણ ધર્મ જ્યારે દક કાપવા આવતું હોય તો ઈ કેવું રૂપ લાગતું હોય એનો પણ એક ભાવથી જરૂર છે પગ પર માણે મને પગ પર માણે મને રાણા હોઠાના રાજની અંદર જગમાલ દાદાને ફૂર્યા હતા જોકે આ ઝૂલણું જ્યારે બનાવ્યું રચના કરી ઘણા વખત ગાયું પણ કવિ અને કલ્પના બે જ્યારે એ બને અને ઝૂલણા બનતા હોય પણ એની નજર ક્યાંક હોય એ ઝૂલણું પણ કાંઈક કહેવા માંગતું હોય એના શબ્દો શું કહે છે કે રાણા હોઠાના રાજની અંદર જે જગમાલ દાદાને દખ પડ્યું ને તીધી દેવી ના આવી ઈ અંધારી કોટડી હતી પણ ધર્મ આવ્યું ને એટલે ઇંધારામાં અંજવાળા થવા માંડ્યા અને ના માનું ઝાંઝર જણ જણ વાગતું દીતમાલ દાદાને જેથી ભોતુમાં ઘેર્યા ને તેથી ના માં ઝાંઝર વગાડીને આવ્યા હતા કડવા દાદાને જ્યારે ખોપાળા તળાવે જ્યારે દખ પડ્યું ને જ્યારે નાકણે માં પારગલી આવ્યા ને તેથી ઝાંઝરનો ઝણકાર એ ઘૂઘરા વાગતા હોય ને એવું વાતાવરણ થતું એની માથે આ ઝૂલણાની રચના થઈ છે પગ પર માને માને પગ પર માને માને ઝાંઝરું ઝાંઝરું
પરમાણ મને ચાંદરું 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 માણું કણિયાવર ચાંદર હે મનુ હે મનુ પરમાન મને ચાંદરું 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 મારી ગેલડીનું ચાંદર હે મનુ હે મનુ રાતે અંધારી મેં ગલી અંધારી મેઘલી